हेलो विद्यार्थी मित्रों, वेरी गुड मॉर्निंग। श्री कन्या प्राथमिक विद्यालय कालावड़ ई लर्निंग एप्लिकेशन में आप सौनु हार्दिक स्वागत है। धोरण 8 विषय विज्ञान सेमेस्टर 1 चेप्टर नंबर 4, चेप्टरनु नाम छे पदार्थों धातु अने अधातु। हवे आगळना बे लेक्चरनी अंदर आपणे जोई गया के धातु तत्व कोने कहेवामां आवे छे अने अधातु तत्व छे ए कोने कहेवामां आवे छे, राइट। त्यार पछी आपणे जोयुं धातु तत्वोना भौतिक गुणधर्मो के धातु तत्व छे ए कया कया भौतिक गुणधर्मो धरावे छे। त्यार पछी आपणे जोयुं अधातु तत्वना भौतिक गुणधर्मो। त्यार पछी आपणे ए बन्नेनी कम्पेरिजन करी के धातु तत्व छे ए केवी छे, तो के चढकाट धरावे छे, त्यार पछी सखतपणું धरावे छे। ज्यारे अधातु तत्व छे ए केवा होय, तो के झाखા હોય અને નરમ હોય। ધાતુ તત્વ છે રણકાર ઉત્પન્ન કરે, ત્યારે અધાતુ તત્વ છે એ રણકાર ઉત્પન્ન કરતી નથી। ત્યાર પછી આપણે જોયું કે ધાતુ તત્વ ઉષ્મા અને વિદ્યુતના સુવાહક છે, જ્યારે અધાતુ તત્વ ઉષ્મા અને વિદ્યુતના અવાહક છે, ક્લિયર। ત્યાર પછી આપણે નેક્સ્ટ પોઈન્ટ જોઈએ, તો જોયું કે ધાતુ અને અધાતુ તત્વના ભૌતિક ગુણધર્મો। પછી આપણે જોયું ધાતુ અને અધાતુ તત્વના રાસાયણિક ગુણધર્મો। એમાં આપણે જોયું ધાતુ તત્વની અને અધાતુ તત્વની ઓક્સિજન સાથેની પ્રક્રિયા, ત્યાર પછી આપણે એ બંનેની પાણી સાથેની પ્રક્રિયા જોઈ, અને ત્યાર પછી આપણે લાસ્ટમાં એસિડ સાથેની પ્રક્રિયા છે એ જોઈ ગયા કે ધાતુ તત્વ છે એ એસિડ સાથે પ્રક્રિયા કરે છે, જે આપણે પ્રવૃત્તિ 4.6 કરીને જોયું કે ધાતુ તત્વ એસિડ સાથે રિએક્શન આપશે અને ધડાકાભેર હાઇડ્રોજન વાયુ છે મુક્ત થશે, અને પોપ અવાજ સાથે હાઇડ્રોજન વાયુ છે એ તમને ઉત્પન્ન થાય એ જોવા મળશે, ક્લિયર। ત્યાર પછી આપણે જોયું કે અધાતુ તત્વ છે એ એસિડ સાથે રિએક્શન આપે છે કે નહીં, એટલે કે એ અધાતુ તત્વ છે એ એસિડ સાથે પ્રક્રિયા કરશે કે નહીં, તો અધાતુ તત્વ છે એ એસિડ સાથે એક પણ પ્રકારની રિએક્શન આપતા નથી, બરાબર। એટલા માટે છે એ જ્યારે એસિડ સાથે એની રિએક્શન કરાવવામાં આવશે તો હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થશે નહીં અને પ્રક્રિયાની અંદર કોઈ પણ પ્રકારનો ફેરફાર જોવા મળશે નહીં, એટલે કે રાસાયણિક પ્રક્રિયા થશે નહીં। તો આપણે આઈડિયા આવી ગયો કે ધાતુ તત્વ એસિડ સાથે પ્રક્રિયા કરે છે, જ્યારે અધાતુ તત્વોની એસિડ સાથે કોઈ પણ પ્રકારની પ્રક્રિયા થતી નથી। હવે આપણે ત્યાર પછી જોઈએ તો કે ધાતુ અને અધાતુ બંને તત્વોની બેઝ સાથેની પ્રક્રિયા। આપણે પાણી સાથે જોઈ, ઓક્સિજન સાથે જોઈ, એસિડ સાથે જોઈ લીધી, હવે આપણે જોવાની છે કે અધાતુ અને ધાતુ તત્વની બેઝ સાથેની પ્રક્રિયા। એ શીખવા માટે આપણે જોઈશું પ્રવૃત્તિ નંબર 4.7, એની અંદર શું કરવાનું છે, તો કે સોડિયમ હાઇડ્રોક્સાઇડની 3-4 ગોળીઓને 5 મિલી પાણીમાં ઓગાળીને સોડિયમ હાઇડ્રોક્સાઇડનું તાજું દ્રાવણ બનાવો, તેમાં એલ્યુમિનિયમ ફોઇલનો એક ટુકડો નાખો, કસનળીના મુખ પાસે સળગતી દિવાસળી લાવો અને ધ્યાનથી અવલોકન કરો। શું કરવાનું છે, તો કે એક તમારે કસનળી લેવાની છે, એની અંદર 3-4 ગોળી સોડિયમ હાઇડ્રોક્સાઇડનું રાસાયણિક સૂત્ર થશે NaOH, બરાબર। એનું સૂત્ર શું થશે, તો કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ, બરાબર। એને તમારે શું કરવાનું, 5 ml પાણી લેવાનું કસનળીની અંદર, એની અંદર 3-4 ગોળી સોડિયમ હાઇડ્રોક્સાઇડની નાખી દેવાની, અને એને એ શું થશે, સોડિયમ હાઇડ્રોક્સાઇડને પાણીમાં નાખશો તો એ ઓગળી જશે। પછી શું કરવાનું, તો કે એની અંદર એલ્યુમિનિયમ ફોઇલનો એક ટુકડો નાખવાનો, અને પછી શું કરવાનું, એને મિક્સ કરી દેવાનું, અને સળગતી દિવાસળી છે એ આ ટેસ્ટ ટ્યુબના મુખ એટલે કે એના આગળના ભાગે લઈ આવવાની, અને તમારે અવલોકન કરવાનું કે તમને શું જોવા મળે છે, ક્લિયર। તો આ પ્રવૃત્તિ આપણે શા માટે કરવાની છે, કે ધાતુ તત્વ છે અથવા તો અધાતુ તત્વ છે એ બેઝ સાથે કોઈ પણ પ્રકારની રિએક્શન આપે છે કે નહીં એ જોવા માટે, ક્લિયર। તો તમે આવી રીતે પ્રવૃત્તિ કરશો તો તમને શું જોવા મળશે અવલોકનની અંદર, તો કે કસનળીના મુખ આગળ સળગતી દિવાસળી તમે લાવશો તો ધાણી ફૂટ્યા જેવા અવાજ સાથે શું થશે, તો કે વાયુ સળગે છે, બરાબર। તો આ પ્રવૃત્તિ ઉપરથી આપણે શું કહી શકીએ કે આ પ્રક્રિયા દરમિયાન શું થશે,
તો કે હાઇડ્રોજન વાયુ છે એ મુક્ત થશે, પરિણામે શું થશે તો કે આ ટેસ્ટ ટ્યુબના મુખ આગળ જ્યારે તમે સળગતી દીવાસળી લઈ આવશો ત્યારે શું થશે તો કે આ દ્રાવણમાંથી હાઇડ્રોજન વાયુ છે એ મુક્ત થઈને ઉપરની બાજુએ જશે, પરિણામે શું તો કે સળગતી દીવાસળી તમે ત્યાં નજીક લઈ આવશો તો ધાણી જેમ ફૂટે એવો અવાજ થશે, અને એની સાથે સાથે H2 એટલે કે હાઇડ્રોજન વાયુ છે એ મુક્ત થશે. ક્લિયર? બરાબર. તો આ પ્રક્રિયા દ્વારા આપણે શું શીખવા મળે છે તો કે NaOH પ્લસ H2O પ્લસ એલ્યુમિનિયમ એ બધા ભેગા થઈને શું બનાવશે તો કે દ્રાવ્ય એલ્યુમિનેટ અને હાઇડ્રોજન વાયુ છે એ મુક્ત થશે અને એ સળગશે. ક્લિયર? તો આના ઉપરથી આપણને ખ્યાલ આવે છે શું તો કે આ ધાણી ફૂટ્યા જેવો અવાજ શું સૂચવે છે. તો આગળની જેમ જ પોપ સાઉન્ડ એ હાઇડ્રોજન વાયુની હાજરી સૂચવે છે. આપણે આગળની પ્રવૃત્તિની અંદર પણ જોયું હતું કે ધાતુઓ છે એની એસિડ સાથેની પ્રક્રિયા, જેમ જેની અંદર આપણે એસિડ એડ કરી તો ધાતુ તત્વ શું કરતું હતું તો કે H2 વાયુ છે મુક્ત કરતું હતું, એટલે કે હાઇડ્રોજન વાયુ છે એ છૂટો પડે છે, પરિણામે પોપ જેવો અવાજ છે તમને આવશે. ધાતુઓ સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે પ્રક્રિયા કરીને હાઇડ્રોજન વાયુ છે એ ઉત્પન્ન કરે છે, એટલે આપણે જોયું કે ધાતુ તત્વ છે એ એસિડ સાથે પ્રક્રિયા કરે છે, એવી રીતે સોડિયમ હાઇડ્રોક્સાઇડ શું છે તો કે બેઝ છે, એવી રીતે પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ એટલે કે KOH NaOH બરાબર એ બધા શું છે તો કે બેઝ છે, એની સાથે પ્રક્રિયા કરે છે. અને કયો વાયુ મુક્ત કરશે તો કે H2 એટલે કે હાઇડ્રોજન વાયુ મુક્ત કરશે. તો તમારે ખાસ યાદ રાખવાનું છે અધાતુઓની બેઝ સાથેની પ્રક્રિયા છે એ કેવી છે તો કે જટિલ છે. બરાબર, એ તમારે યાદ રાખવાનું કે અધાતુ તત્વ છે એની બેઝ સાથેની પ્રક્રિયાઓ કેવી છે તો કે જટિલ છે. તો હવે આપણે એ જોઈએ તો કે વિસ્થાપન પ્રક્રિયાઓ. ત્યાર પછીનો નેક્સ્ટ પોઈન્ટ છે વિસ્થાપન પ્રક્રિયાઓ. ધોરણ 7માં કરેલા કોપર સલ્ફેટ અને લોખંડ વચ્ચેની પ્રવૃત્તિને યાદ કરો. બરાબર, કોપર સલ્ફેટમાં શું થાય, કોપર સલ્ફેટનું એટલે એને કહેવાય મોર થૂથું, એનું રાસાયણિક સૂત્ર થશે CuSO4 પ્લસ Fe. બરાબર, આની રિએક્શન થશે તો શું બનશે તો કે FeSO4 એટલે કે આયર્ન સલ્ફેટ બનશે અને Cu2 પ્લસ કોપર જે ધાતુ છે એ શું થઈ જશે, છૂટી પડશે, કોપરનું વિસ્થાપન થઈ જશે અને આયર્ન છે એ ક્યાં જશે, કોપરની જગ્યા લઈ લેશે, પરિણામે દ્રાવણનો રંગ પણ કેવો થઈ જશે તો કે ચેન્જ થઈ જશે. તો આવી પ્રક્રિયાને કેવી પ્રક્રિયા કહેવાય તો કે વિસ્થાપન પ્રક્રિયાઓ, ડિસ્પ્લેસમેન્ટ રિએક્શન. તો આવી પ્રક્રિયાઓનું આપણે છે અવલોકન કરીએ. એના માટે આપણે કરીશું પ્રવૃત્તિ નંબર 4.8. વિસ્થાપન પ્રક્રિયાઓ કેવી રીતે થાય છે જોવા માટે આપણે કરવાની છે પ્રવૃત્તિ નંબર 4.8. એની અંદર શું કરવાનું તો કે 100 મિલીના 5 બીકર લઈ તેમાં ABCD અને EM લેબલ કરો. દરેક બીકરમાં લગભગ 50 મિલી જેટલું પાણી લો. દરેક બીકરમાં એક નાની ચમચી જેટલો પદાર્થ આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ઓગાળો. બરાબર, શું કરવાનું તો કે 100 મિલીના 5 બીકર લેવાના, એને ABCD અને EM લેબલ કરી દેવાનું. આકૃતિ એમાં દર્શાવ્યા છે એ મુજબ દરેક બીકરની અંદર અડધું એટલે કે 50 ml પાણી લેવાનું અને દરેક બીકરમાં નાની ચમચી જેટલો પદાર્થ આકૃતિ 4.6 એમાં દર્શાવ્યો છે એ મુજબ ઓગાળવાનો. ત્યાર પછી શું કરવાનું, બીકરને હલાવ્યા વગર થોડોક સમય રહેવા દો. તમારી નોંધપોથીમાં એની તમારે અવલોકનની નોંધ છે એ કરવાની. તો આપણે જોઈ લઈએ ABCDE એવી રીતે 5 છે બીકર લીધેલા છે આકૃતિ એમાં દર્શાવ્યા મુજબ. ક્લિયર? તો આ બીકરની અંદર 50 ml પાણી ભરી દેવાનું. ત્યાર પછી શું કરવાનું તો તે નીચે તમને બતાવેલું છે એ મુજબ તમારે એની અંદર જે પદાર્થ એડ કરવાનો હોય એ એડ કરી દેવાનો રહેશે. ક્લિયર? તો નીચે તમને આપેલું છે કે બીકર એની અંદર કઈ વસ્તુ લેવાની છે. ક્લિયર? તો બીકર એની અંદર તમારે કોપર સલ્ફેટ પ્લસ ઝીંક, દાણાદાર ઝીંક એડ કરવાનું. ત્યાર પછી બીકર બીની અંદર કોપર સલ્ફેટ પ્લસ લોખંડની ખીલી, બીકર સીની અંદર ઝીંક સલ્ફેટ, તાંબાના ગૂંચડા, બીકર ડીની અંદર આયર્ન સલ્ફેટ અને તાંબાના ગૂંચડા અને બીકર ઈની અંદર ઝીંક સલ્ફેટ અને લોખંડની ખીલી. તો આવી રીતે તમને જે કન્ટેન્ટ આપેલું છે એ તમારે 5 5
બીકરની અંદર છે તમારે એને લઈ લેવાનું, ક્લિયર? અને શું કરવાનું, થોડી વખત તમારે રાહ જોવાની કે દ્રાવણની અંદર કોઈ પણ પ્રકારનો છે ફેરફાર જોવા મળે છે કે નહીં. આ બે વસ્તુના ઉમેરવાથી દ્રાવણની અંદર કોઈ પણ પ્રકારનો રંગ છે એ બદલાય છે કે નથી બદલાતો એ તમારે જોવાનું, ક્લિયર? કે આ બંને વસ્તુ આપણે મિક્સ કરીએ છીએ, ફોર એક્ઝામ્પલ બીકર વનની અંદર CuSO4 પ્લસ ZN છે, તો એ બેને મિક્સ કરશો, પાણીની અંદર એડ કરશો, તો તમારે થોડીક વાર રહેવા દેશો તો કોઈ પણ પ્રકારની રિએક્શન થાય છે કે નહીં એ તમારે જોવાનું. તો હવે તમે જોશો ત્યારે બીકર એ અને બીની અંદર છે રંગ પરિવર્તન જોવા મળશે. તમે ઉપર જુઓ તો ઉપરની અંદર બીકર છે એ અને બીનો રંગ કેવો છે, તો કે બ્લુઇશ કલર છે. જ્યારે નીચેના બંને બીકર છે રિએક્શન પછી શું થશે, તો કે એનો કલર ચેન્જ થઈ જશે. શા માટે? કારણ કે બંને બીકરની અંદર વિસ્થાપન પ્રક્રિયાઓ થશે અને કોપર છે છૂટું પડશે. જ્યારે ઝીંક છે કોપરની જગ્યાએ જોડાય અને ઝીંક સલ્ફેટનું દ્રાવણ બનાવશે, પરિણામે રંગ પરિવર્તન થશે. એવી રીતે બીજા બીકરની અંદર CuSO4 છે એમાંથી કોપર રિમૂવ થઈ જશે અને આયન છે એ Cuની જગ્યા લઈ લેશે, એટલે FeSO બનશે, એટલે દ્રાવણનો કલર ચેન્જ થશે. જ્યારે બીકર CD અને Eનો કલર જેવો હતો એઝ ઇટ ઇઝ રહેશે, તો કે એ ત્રણેય બીકરની અંદર કોઈ પણ પ્રકારની પ્રક્રિયા છે એ તમને જોવા મળશે નહીં, બરાબર? તો હવે તમે નીચે નોંધ્યું કે જુદા જુદા બીકરમાં તમે શું ફેરફારો નોંધ્યા, તો તમે વાંચ્યું કે એક ધાતુ બીજા ધાતુનું તેના જલીય દ્રાવણના સંયોજનમાંથી વિસ્થાપન કરે છે, બરાબર? તો હવે બીકર એની અંદર ઝીંક છે એ કોપર સલ્ફેટમાંથી શું કરશે, કોપરનું વિસ્થાપન કરે છે, એટલે જ કોપર સલ્ફેટનો ભૂરો રંગ દૂર થાય અને લાલ રંગના પાવડર જેવો તાંબાનો જથ્થો બીકરના તળિયે એકઠો થાય છે. હવે આ પ્રક્રિયાને આપણે નીચે મુજબ દર્શાવી શકીએ. કઈ? તો કે બીકર એની અંદર આપણે જે વસ્તુ લીધી હતી CuSO4 અને ઝીંક, હવે એની અંદર કલર ચેન્જ શા માટે થશે, તો કે CuSO4 એટલે કે કોપર સલ્ફેટ પ્લસ ઝીંક ત્યારે દ્રાવણનો કલર બ્લુ હશે, એટલે કે ભૂરો. પરંતુ રિએક્શન પછી શું થશે, તો કે કોપર રિમૂવ થઈ જશે, એનું વિસ્થાપન થશે અને એની જગ્યાએ ઝીંક છે એ SO4 સાથે જોડાઈ જશે, પરિણામે બનશે ZnSO4. ઝીંક સલ્ફેટ એ કેવું છે, તો કે રંગવિહીન છે અને કોપર ધાતુ છે એ છૂટી પડી જશે. હવે બીકર બીમાં થતી પ્રક્રિયાને પણ તમે આ જ રીતે લખી શકો. જેવી રીતે બીકર એકની અંદર રિએક્શન થઈ આપણે આ લખી કે બીકર એની અંદર આવી રીતે આપણને પ્રક્રિયા જોવા મળશે, એવી રીતે બીકર બીની અંદર પણ આવી રીતે તમે પ્રક્રિયા જોઈ શકશો. હવે પહેલી કહે છે કે બીકર એ અને બીમાં થતી પ્રક્રિયાઓ તો મને સમજાઈ, પણ હું હજુ મૂંઝવણમાં છું કે બીકર સી, બીકર ડી અને ઈમાં શા માટે કોઈ પણ પ્રકારનો ફેરફાર થયો નહીં. તો બીકર સીમાં કોપર દ્વારા ઝીંકનું વિસ્થાપન થતું હશે તથા બીકર ઈમાં લોખંડ દ્વારા ઝીંકનું વિસ્થાપન થતું હશે. તે જ રીતે બીકર ડીમાં લોખંડનું વિસ્થાપન કોપર દ્વારા થયું હશે, બરાબર? તો આ શ્યોર નથી, પરંતુ એવું માને છે કે વિસ્થાપન થયું હશે. જો કે બીકર સીમાં આપણને કોઈ પણ પ્રકારનો ફેરફાર દેખાતો ન હોવાથી આપણે એવું માની લઈએ છીએ કે કોપર છે એ ઝીંક સલ્ફેટમાંથી ઝીંકનું વિસ્થાપન કરી શકતું નથી. પરંતુ શા માટે? તો જો બીકર એમાં ઝીંક છે એ કોપરનું વિસ્થાપન કરી શકતું હોય, બરાબર, તો બીકર સીની અંદર છે એ કોપર છે એ જ બીકર સીમાં કોપર શા માટે ઝીંકનું વિસ્થાપન નથી કરી શકતું? તો તમારે એ ખાસ યાદ રાખવાનું છે કે વિજ્ઞાન છે એ મનસ્વી રીતે કાર્ય કરતું નથી, આપણે જેમ માનીએ એવી રીતે એ વર્તન કરતું નથી. યાદ રાખવાનું છે તે હકીકતોને આધારે ચોક્કસ નિયમો મુજબ જ વર્તે છે. અને અહીંયા નિયમ એ છે કે ઝીંક ધાતુ છે એ કોપર અને લોખંડ કરતાં કેવી છે, તો કે વધુ સક્રિય છે, બરાબર? એટલા માટે વધારે સક્રિય ધાતુ છે એ ઓછી સક્રિય ધાતુનું વિસ્થાપન કરી શકે, પરંતુ ઓછી સક્રિય ધાતુ એ વધારે સક્રિય ધાતુનું વિસ્થાપન કરી શકતી નથી. આ વાક્યને તમારે ખાસ યાદ રાખવાનું. જે વધારે એક્ટિવ ધાતુ હશે એ ઓછી એક્ટિવ ધાતુને વિસ્થાપન કરી શકશે, પરંતુ ઓછી સક્રિય ધાતુ એ વધુ સક્રિય ધાતુનું વિસ્થાપન કરી શકતી નથી. હવે તમને સમજાયું હશે કે શા માટે બીકર ડીમાં અને બીકર ઈમાં વિસ્થાપન પ્રક્રિયાઓ થતી નથી, બરાબર? તમને ખ્યાલ આવી ગયો કે બીકર ડી અને ઈની અંદર શું થાય છે, તો કે જે ધાતુનું વિસ્થાપન થવાનું છે એ કેવી છે, તો કે ઓછી સક્રિય છે, ક્લિયર? Fe ધાતુ છે એ ઝીંક કરતાં કેવી છે,
તો કે ઓછી સક્રિય છે, એટલા માટે ઈ ધાતુ ઝીંકનું છે વિસ્થાપન કરી શકશે નહીં. એવી જ રીતે બીકર ડીની અંદર પણ કોપર ધાતુ છે એ આયન કરતાં ઓછી સક્રિય છે, એટલા માટે કોપર ધાતુ છે આયનનું વિસ્થાપન કરશે નહીં. એટલા માટે તમને બીકર ડી અને ઈની અંદર બીકરમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર જોવા મળશે નહીં. તો શું તમે ઝીંક, આયર અને કોપરને વધુ સક્રિયથી ઓછી સક્રિય એમ ક્રમમાં ગોઠવી શકશો? તો કે હા, કઈ ધાતુ સૌથી વધુ સક્રિય છે અને કઈ ધાતુ છે એ સૌથી ઓછી સક્રિય છે, તો એને સક્રિયતાની શ્રેણી મુજબ આપણે ગોઠવવાનું. કે તો સૌથી વધુ સક્રિય ધાતુ કઈ આવશે? તો કે ઝીંક છે એ સૌથી વધુ સક્રિય ધાતુ છે. ઝીંકની નિશાની છે ZN, બરાબર. ઝીંક સૌથી વધુ સક્રિય ધાતુ છે. ત્યાર પછી કયા બીજા નંબરે આવશે? આયન. અને લાસ્ટની અંદર આવશે કોપર, બરાબર. આ ત્રણ ધાતુને અહીં કીધું છે સક્રિયતા શ્રેણીમાં વધુ સક્રિયથી ઓછી સક્રિય એમ ગોઠવી શકો. તો કે હા, ઝીંક સૌથી વધુ સક્રિય, આયન એના પછીની, અને થર્ડ આવશે કોપર ધાતુ. તો તમને ખ્યાલ આવી ગયો કે બીકર એ અને બીની અંદર વિસ્થાપન પ્રક્રિયાઓ તમને થતી જોવા મળશે, બરાબર. જ્યારે બીકર સી, ડી અને ઈમાં વિસ્થાપન પ્રક્રિયાઓ થતી નથી. ક્લિયર? કારણ કે ઓછી સક્રિય ધાતુ છે એ વધારે સક્રિય ધાતુનું વિસ્થાપન છે કરી શકતી નથી, બરાબર. આ સેન્ટેન્સને ખાસ તમારે યાદ રાખવાનું છે. ક્લિયર? તો આપણે વિસ્થાપન પ્રક્રિયાઓ જોઈ લીધી. હવે આપણે જોશું ચેપ્ટરનો લાસ્ટ પોઈન્ટ, ટોપિક નંબર 4.3, ધાતુ અને અધાતુ તત્વોના ઉપયોગો, બરાબર. ધાતુ અને અધાતુ તત્વના ઉપયોગો છે એ કઈ કઈ જગ્યાએ થાય છે એ આપણે જોઈ લઈએ. તો હવે તમને સમજાયું હશે કે શા માટે ધાતુઓનો ઉપયોગ છે એ યંત્રો, વાહનો, હવાઈ જહાજ, ટ્રેન, ઉપગ્રહો, ઔદ્યોગિક સાધનો, પાણીની બોટલો અને રસોઈના સાધનો વગેરે બનાવવામાં વપરાય છે. કારણ કે ધાતુ તત્વ છે એ ચળકાટ ધરાવે છે, ઉષ્મા અને વિદ્યુતની સુવાહક છે, એ રણકાર ઉત્પન્ન કરે છે, એની અંદર ટીપાઉપણાનો ગુણધર્મ છે. ક્લિયર? ત્યાર પછી એ કેવી હોય છે? તો કે એ સખત પણ હોય છે, એટલા માટે જ આ મોટા મોટા જે વાહનો છે, ઉપગ્રહો, હવાઈ જહાજ, ટ્રેન, એના બધાની અંદર ધાતુ તત્વનો ઉપયોગ થાય છે. કારણ કે એ ટકાઉ અને મજબૂતપણું ધરાવે છે, બરાબર. તમે કેટલીક અધાતુના ઉપયોગથી પણ પરિચિત હશો. અહીં કેટલાક રસપ્રદ ઉપયોગો આપેલા છે, અમને ખાતરી છે કે તમે તેને બરાબર ઓળખી શકશો. હવે ધાતુના ઉપયોગો આપણે જોઈ લીધા કે વાહનોની બનાવટમાં, હવાઈ જહાજની બનાવટમાં, ત્યાર પછી ઔદ્યોગિક સાધનોમાં, બરાબર. એ બધાનો ઉપયોગ ધાતુ તત્વમાં થાય છે. હવે આપણે જોઈએ અધાતુ તત્વનો ઉપયોગ છે કઈ જગ્યાએ થાય છે. તો એવી અધાતુ છે એ આપણા જીવન માટે જરૂરી છે, જેને દરેક પ્રાણી શ્વાસોશ્વાસ દરમિયાન લે છે, બરાબર. તો એવી કઈ અધાતુ તત્વ છે એવું કહ્યું કે જે આપણા જીવન માટે જરૂરી છે અને જેને દરેક પ્રાણી આપણા શ્વાસોશ્વાસની ક્રિયા દરમિયાન ઉપયોગમાં લે છે. તો કઈ આવશે? તો કે O2, ઓક્સિજન. આપણી સંજ્ઞાની અંદર ઓક્સિજન છે કયા? તો કે 8મા નંબરનું તત્વ છે, બરાબર. તો આપણે શ્વાસની અંદર કયો વાયુ લઈએ છીએ? તો કે ઓક્સિજન. એ કેવું છે? તો કે અધાતુ તત્વ. ત્યાર પછી બીજું જોઈએ તો કે ખાતરોમાં અધાતુઓનો ઉપયોગ થાય છે, જેને લીધે વનસ્પતિનો વિકાસ છે એ સારો થાય છે. તમને બધાને ખ્યાલ જ છે અત્યારે રાસાયણિક ખાતરનો ઉપયોગ દિવસે ને દિવસે વધતો જાય છે, કારણ કે રાસાયણિક ખાતર ઝડપી વૃદ્ધિ કરવા માટે વનસ્પતિને યોગ્ય ન્યુટ્રિયન્સ છે એ પૂરા પાડે છે. તો એવું કયું અધાતુ તત્વ છે કે જે ખાતરોની બનાવટમાં ઉપયોગમાં છે એ લેવામાં આવે છે? તો એ આવશે ફોસ્ફરસ, એટલે કે પી. આપણા સંજ્ઞાનું NPK નામનું ખાતર આવે છે, બરાબર. એની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ એમ ત્રણ વસ્તુઓ છે એનો સમાવેશ થાય. તો ખાતરની બનાવટની અંદર આવશે ફોસ્ફરસ, આપણી સંજ્ઞાનું 15મા નંબરનું એ તત્વ છે જે અધાતુ છે. ત્યાર પછી બીજી એવી અધાતુ છે જે પાણીને શુદ્ધ કરવાની ક્રિયામાં વપરાય છે. તો કયું આવશે? તો કે ક્લોરીન, બરાબર. CL, સંજ્ઞાનું 17મા નંબરનું તત્વ. ત્યાર પછી અધાતુ છે એ એવી છે કે જે જાંબુડિયા રંગના દ્રાવણમાં વપરાય છે, જે સડા નિરોધક એટલે કે એન્ટિસેપ્ટિક તરીકે ઘા ઉપર લગાડવામાં આવે છે. જો આપણને કંઈ પણ વાગ્યું હોય, બરાબર, તો આપણને ઘા આવ્યો હોય તો એની રૂજ માટે કયું છે ધાતુ તત્વ?
લગાડવામાં આવે છે કયું અધાતુ તત્વ? તો કે આયોડીન. તમને ખ્યાલ હશે કે આયોડીનનું દ્રાવણ છે એ ત્યાં એન્ટીસેપ્ટિક તરીકે કાર્ય કરે છે, બરાબર. તો આ પણ એક અધાતુ તત્વ છે. ત્યાર પછી એવી અધાતુઓ છે કે ફટાકડામાં વપરાય છે. ફટાકડાની બનાવટમાં વપરાતી અધાતુ તત્વ કયું છે? તો કે સલ્ફર. 16માં નંબરનું તત્વ આપણું સંજ્ઞાનું એ ફટાકડાની બનાવટમાં વપરાય છે. ક્લિયર? તો આ બધા થઈ ગયા અધાતુ તત્વોના ઉપયોગો, કે કઈ કઈ જગ્યાએ વપરાય છે. તો તમે તમારા અનુભવોને આધારે ધાતુઓ અને અધાતુઓના વધુ ઉપયોગો પણ ઉમેરી શકો છો. હવે તમને ખ્યાલ આવી ગયો કે ધાતુ અને અધાતુ તત્વના ભૌતિક ગુણધર્મો જોયા, રાસાયણિક ગુણધર્મો જોયા, ત્યાર પછી આપણે એના ઉપયોગો પણ જોઈ લીધા. જેવી રીતે ધાતુ તત્વ ઉપયોગી છે દરેક વસ્તુની બનાવટમાં, એવી રીતે અધાતુ તત્વોના પણ ઘણા બધા ઉપયોગો છે. હવે તમને પહેલીને એક પ્રશ્ન થાય છે કે મેં સાંભળ્યું છે કે વનસ્પતિમાં મેગ્નેશિયમ હોય છે, તો તે કયા સ્વરૂપે જોવા મળે છે? ક્લિયર? પહેલીનો પ્રશ્ન છે કે વનસ્પતિની અંદર મેગ્નેશિયમ છે નામની ધાતુ રહેલી હોય તો એ કયા સ્વરૂપે જોવા મળે છે? તો કે હરિત દ્રવ્ય. હરિત દ્રવ્ય છે એની અંદર શું છે? તો કે આપણે એને ક્લોરોફિલ પણ કહીએ છીએ, બરાબર. એ શું છે? એક પ્રકારનું રંજક કણ છે કે જે વનસ્પતિને શું તો કે કલર આપે છે, અને એના દ્વારા શું થાય તો કે વનસ્પતિ પોતાનો ખોરાક છે બનાવે છે, અને એ દ્રવ્યના લીધે એનો પર્ણનો કલર કેવો છે? તો કે ગ્રીન કલર હોય છે, બરાબર. હરિત દ્રવ્યની અંદર ક્લોરોફિલ નામનું રંજક દ્રવ્ય આવેલું હોય, આ ક્લોરોફિલની જે બનાવટ છે એની અંદર મેગ્નેશિયમ ધાતુ છે એનો ઉપયોગ થાય છે. ક્લિયર? તો પહેલીના પ્રશ્નનો જ ખ્યાલ તમને આવી ગયો. ક્લોરોફિલના સ્ટ્રક્ચરમાં સેન્ટરમાં કઈ ધાતુ હોય? તો કે મેગ્નેશિયમ. ત્યાર પછી બુજો પણ કહે છે, મને પણ એક પ્રશ્ન છે કે ડોક્ટરે મારા શરીરમાં લોહ તત્વ એટલે કે આયનની ખામી નોંધી, તો મારા શરીરમાં લોહ તત્વ છે એટલે કે આયન છે એ ક્યાં હાજર રહેલું હોય? તો કે હિમોગ્લોબિનની અંદર, બરાબર. આપણા શરીરની અંદર RBC એટલે કે રેડ બ્લડ સેલ, જેને આપણે રક્તકણ કહીએ છીએ, બરાબર, એની અંદર શું આવેલું હોય? તો કે HB, એને કહેવાય હિમોગ્લોબિન. આ હિમોગ્લોબિનનું જે સ્ટ્રક્ચર છે એની બનાવટમાં Fe ધાતુ એટલે કે આયન ધાતુ છે એનો વપરાશ થાય છે. ક્લિયર? બરાબર. તો તમને અહીં એક નોંધ આપેલી છે કે ધોરણ 7માં તમે શીખી ગયા કે રાસાયણિક પ્રક્રિયાઓમાં નવા પદાર્થનું નિર્માણ થાય છે. આ નવા પદાર્થો પ્રક્રિયામાં ભાગ લેનારા પદાર્થોથી જુદા હોય છે. હવે જો કોઈ પદાર્થને રાસાયણિક પ્રક્રિયા દ્વારા ઠંડા પાડીને ગરમ કરવાથી તે વિદ્યુત વિભાજનથી જો વધુ વિભાજન ન કરી શકાય તો એવા તત્વોને શું કહે છે? તત્વ કહે છે. સલ્ફર શું છે? એ એક પ્રકારનું તત્વ છે, તથા આયન અને કાર્બન પણ તત્વ છે. તત્વનો સૌથી નાનો એકમ પરમાણુ છે. તત્વના નમૂનામાં એક જ પ્રકારના પરમાણુ હોય છે. તત્વમાં ભૌતિક ફેરફારો થવાથી તત્વના પરમાણુ ઉપર કોઈ પણ પ્રકારની અસર થતી નથી. ઉદાહરણ તરીકે પ્રવાહી સલ્ફરનો પરમાણુ બિલકુલ સલ્ફરના ઘન કે વાયુ સ્વરૂપના પરમાણુ જેવો જ હોય છે, બરાબર. તત્વના ઉદાહરણ તમને આપેલા છે. સલ્ફર, આયન અને કાર્બન શું છે? તો કે એક પ્રકારના તત્વ છે. એના ઉપર કોઈ પણ પ્રકારની ભૌતિક પ્રક્રિયાઓ છે એ થતી નથી. ભૌતિક પ્રક્રિયાઓનો કોઈ પણ પ્રકારની અસર એ તત્વ ઉપર થતી નથી. ભલે બ્રહ્માંડમાં આપણી પાસે અનંત પ્રકારના પદાર્થો હોય, પરંતુ આ પદાર્થો બનાવનારા તત્વોની સંખ્યા મર્યાદિત છે. કુદરતી રીતે અસ્તિત્વ ધરાવનારા તત્વોની સંખ્યા 94 વધુ નથી. ધાતુ અને અધાતુને ધ્યાનમાં રાખીને તત્વોનું વર્ગીકરણ ખૂબ જ મહત્વનું છે. મોટા ભાગના તત્વો ધાતુ છે, જ્યારે બાકીના તત્વો કેવા છે? તો કે અધાતુઓ કે અર્ધધાતુઓ છે, જે ધાતુ અને અધાતુ બંનેના ગુણધર્મો ધરાવે છે. ક્લિયર? તો આ તમને તમારા નોલેજ માટે આપેલું છે. તો તમારે એ ખ્યાલ રાખવાનો છે કે ધાતુ તત્વ, અધાતુ તત્વ અને અર્ધધાતુ. તો આ ચેપ્ટરની અંદર આપણે બે મેઇન વસ્તુ જોઈ કે ધાતુ તત્વ કોને કહેવામાં આવે છે, અધાતુ તત્વ કોને કહેવામાં આવે છે. એના ભૌતિક ગુણધર્મો જોયા, ત્યાર પછી એના રાસાયણિક ગુણધર્મો જોયા. રાસાયણિક ગુણધર્મોની અંદર આપણે જોયું કે ધાતુ અને અધાતુ તત્વની પાણી સાથેની પ્રક્રિયા, ઓક્સિજન સાથેની પ્રક્રિયા, એસિડ સાથેની પ્રક્રિયા, બેઝ સાથેની પ્રક્રિયા, અને લાસ્ટમાં આપણે વિસ્થાપન પ્રક્રિયાઓ જોઈ. ત્યાર પછી છેલ્લે આપણે જોયું ધાતુ અને અધાતુ તત્વોના ઉપયોગો.
તો અહીંયા આપણું ચેપ્ટર નંબર 4 છે એ કમ્પ્લીટ થાય છે. એના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ છે એ તમારે ચેપ્ટરનું રીડિંગ કરીને તમારે એના જવાબ ગોતી સારા અક્ષરે બાકી બુકની અંદર લખી નાખવાના છે. ક્લિયર? સ્વાધ્યાયના ટોટલ 11 પ્રશ્ન છે, એ 11 પ્રશ્નોના જવાબ બાકી બુકની અંદર સારા અક્ષરે લખી અને પાકા કરવાના છે. થેન્ક યુ.